નમસ્તે મિત્રો, આજના વિડીયોની અંદર તમે કોઈ નવો વ્યવસાય ચાલુ કરવા માંગતા હોય તો તેના સ્થળ ઉપર અને દુકાન ખરીદવા માંગતા હોય તો તેના ઉપર તમને વ્યાજમાં સહાય મળશે તેવી સરકારની યોજના છે, ગુજરાત સરકારની યોજના છે। તેની અંદર તમને 10 લાખ રૂપિયા લોન મળશે માત્ર 4% વ્યાજના દરે। 15,000 રૂપિયાની એ સિવાયની એક્સ્ટ્રા સહાય મળશે। આ કોને લાભ મળે છે, કેવી રીતે મળે છે, આનું ફોન આ યોજનાને લગતું ફોર્મ તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે ભરી શકશો। આ યોજનાનું ફોર્મ કઈ વેબસાઇટ ઉપર જઈ ભરવાનું છે તે તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું। તો ખાસ મિત્રો, ઉપયોગી યોજના છે, ઉપયોગી વિડીયો છે, તો વિડીયોને અંત સુધી જરૂર જોજો। તો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી। હવે જોઈએ તો ધંધાના વિકાસ માટે શહેરી વિસ્તારમાં વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે બેંક દ્વારા વધુમાં વધુ 10 લાખની લોન આપવામાં આવે છે અને બકેબલ યોજના અંતર્ગત રૂપિયા 15,000ની સબસિડી સહાય તરીકે પણ આપવામાં આવે છે। એટલે બંને લાભ મળે છે। તમે કોઈ સ્થળની ખરીદી કરી તેના ઉપર દુકાન બનાવવા માંગતા હોય અથવા તો દુકાન ખરીદવા માંગતા હોય તો તેના માટે તમને બેંક દ્વારા 10 લાખની લોન આપે છે અને બકેબલ યોજના અંતર્ગત 15,000ની સબસિડી મળે છે। હવે કોઈ એની આવક મર્યાદા નથી। આ યોજનાની અંદર ખાસ મોટો ફાયદો એ છે કે કોઈ આવક મર્યાદા નથી। લાભાર્થીને ફક્ત એક જ સ્થળે દુકાન અથવા વ્યવસાયના હેતુ માટે લોન સહાય આપવામાં આવે છે। એટલે તમને એક જ વખત એક જ સ્થળ માટે આ સહાય મળે છે। દુકાન શરૂ થયાના 3 માસ પછી સબસિડી ચૂકવવામાં આવશે। આ યોજનાનો લાભ શિક્ષિત, બેરોજગાર, બેકાર, મિલ કામદાર, તાંત્રિક અને વ્યવસાયિક અનુભવ અને સ્વરોજગારીની લાયકાતો ધરાવતા લોકોને પ્રથમ અગ્રતા આપવામાં આવશે। એટલે આ જે આપણે વાત કરી એ તેમને અગ્રતા આપવામાં આવશે અને તેમને સરળતાથી આ યોજના હેઠળ લોન મળશે અને સબસિડી પણ મળશે। વધુમાં વધુ રૂપિયા 10 લાખની લોન બકેબલ યોજના હેઠળ લાભાર્થીને મળવાપાત્ર થશે, જેનું 4% સુધીનું વ્યાજ લાભાર્થીએ ભોગવવાનું રહેશે અને 4%થી ઉપરનું જે બેંકનું વ્યાજ ચૂકવવાનું થાય તે સરકાર વ્યાજ સહાય પેટે 3 વર્ષ માટે ચૂકવશે। મોટો ફાયદો મિત્રો એ છે, 10 લાખની લોન મળે તો પછી જેટલા ટકાએ બેંક લોન આપે, દાખલા તરીકે તમને 7% લોન આપે છે તો 4% જે વ્યાજ છે તે લાભાર્થીએ ભોગવવાનું અને 3% વ્યાજ છે તે સરકાર ભોગવશે અને સરકાર વ્યાજ સહાય પેટે 3 વર્ષ માટે તે ચૂકવશે। હવે આગળ જોઈએ તો જો અરજદારે પોતાની જમીનમાં બાંધકામ કરે તો પોતાની જમીનના ટાઇટલ ક્લિયર છે અને જમીન બિનખેતી થયેલ છે તે મુજબના પુરાવા રજૂ કરવાના રહેશે। હવે રાજ્ય સરકાર અથવા રાજ્ય સરકારના હસ્તકના બોર્ડ, નિગમો, શહેરી વિકાસ સત્તા મંડળ, સ્થાનિક સ્વરાજ્ય હસ્તકની સંસ્થાઓ અથવા ગામ અને નગર પંચાયતે લાંબા ગાળાના ભાડા પેટે ફાળવેલ દુકાનો, વ્યવસાયનું સ્થળ માટે પણ લોન સહાય આપવામાં આવશે। પરંતુ તેની એક શરત છે, જો પરંતુ ફાળવામાં આવેલ દુકાનો અને વ્યવસાયનું સ્થળ માટે લોનની રકમ ભરપાઈ થાય ત્યાં સુધી દુકાન કે વ્યવસાયનું સ્થળ સરકારને મોર્ગેજ કરવાનું રહેશે। લોન લઈ તો જે દુકાન અને વ્યવસાયનું સ્થળ છે તે સરકારને મોર્ગેજ કરવાનું હોય છે, તેમ આ યોજના અંતર્ગત પણ મોર્ગેજ કરવું પડશે। જો ભાડાનું મકાન હોય અને એ રીતનું હોય તો પણ લોન આપશે, પણ મોર્ગેજ કરવી પડશે। લોનની ચૂકવણી થયા બાદ 12 માસ પછી લોનની વસૂલાત શરૂ થશે। આનો મોટો ફાયદો છે, તમને લોન મળે ત્યાર પછી 12 મહિના પછી તેની વસૂલાત તમારી પાસેથી શરૂ થશે। હવે આગળ જોઈએ તો રજૂ કરવાના કેટલા ડોક્યુમેન્ટ છે, તો અરજદારનું આધાર કાર્ડ રજૂ કરવું પડશે, રહેઠાણના પુરાવા, રેશન કાર્ડ, લાયસન્સ, વીજળી બિલ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ છે તે રજૂ કરવા પડશે। એટલે કે રહેઠાણના પુરાવા તરીકે આટલામાંથી ગમે તે એક રજૂ કરી શકો, જે 5 વસ્તુ આપેલી છે તેમાંથી। જન્મનું પ્રમાણપત્ર અથવા તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર બંનેમાંથી એક ચાલે। સક્ષમ અધિકારી શ્રી પાસેથી મેળવેલ અરજદારની જાતિ કે પેટા જાતિનો દાખલો, કરાર અથવા બાનાખતની નકલ રજૂ કરવાની રહેશે, બેંક પાસબુક અથવા રદ કરેલ। એટલે આટલા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે। હવે આગળ જોઈએ કે તમે કઈ સાઇટ ઉપરથી જઈ આ ફોર્મ ડાઉનલોડ કરી તમે ઓફલાઈન ભરી શકો છો અથવા તો એ સાઇટ ઉપરથી તમે ઓનલાઈન પણ ભરી શકો છો, તેની માહિતી મેળવી। સૌથી પહેલાં તમારા કોમ્પ્યુટર અથવા તો મોબાઈલમાંથી તમે કોઈ પણ બ્રાઉઝર ખોલો અને google.com ઉપર જાઓ। તેની અંદર તમારે SGED ટાઈપ કરવાનું છે, ત્યારબાદ એન્ટર આપવાનું છે। એટલે તમારી સામે આ મુજબ સમાજકલ્યાણ.gujarat.gov.in જે લિંક ખુલે તેના ઉપર ક્લિક કરવાનું છે। એટલે તમારી સામે આ મુજબની વેબસાઇટ ખુલશે।
હવે આને ગુજરાતીમાં જોવા માટે અહીંયા જમણા ખૂણામાં અંગ્રેજી લખેલું છે, ત્યાં નીચે ગુજરાતી છે એના ઉપર ક્લિક કરો. ત્યારબાદ તમારી સામે આ મુજબની સાઇટ ખુલશે. અહીંયાથી ઉપરથી બીજો વિકલ્પ છે, તમે જોઈ શકો છો, નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ, એના ઉપર ક્લિક કરો એટલે તમે જોઈ શકો છો 11 નંબરની યોજના છે, અનુસૂચિત જાતિના નાના વ્યવસાયકારો માટે વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે વ્યાજ સહાય યોજના. એટલે મિત્રો એક ખાસ એ નોંધ લેવું કે જે અનુસૂચિત જાતિના લોકો છે તેને જ આ યોજના અંતર્ગત લાભ મળે છે. હવે તેનું ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીંયા અરજી પત્રક લખેલું છે, લાલ બટન છે, એના ઉપર ક્લિક કરો તો તમે ફોર્મ ખુલશે. આ ફોર્મ ગુજરાતીમાં છે, સરળ ભાષામાં છે, તે ભરીને તમે ઓફલાઈન ભરી શકો છો, ઉપર લખેલું છે. અથવા તો તમારે ઓનલાઈન ફોર્મ ભરવું હોય તો એની સામે એરાનું નિશાન છે, એના ઉપર ક્લિક કરો એટલે તમારી સામે આ મુજબ ખુલશે. જો તમે આ વેબસાઇટ ઉપર અગાઉથી રજિસ્ટ્રેશન હોય તો લોગિન હિયર લખેલું છે, અહીંયા ક્લિક કરી એકાઉન્ટ આઈડી પાસવર્ડ આપી લોગિન થઈ શકશો. અને પહેલી વખત રજિસ્ટ્રેશન કરતા હોય તો આ વિગત આપેલી છે તે ભરવાની છે. ત્યારબાદ તમને યુઝર નેમ પાસવર્ડ મળે એ મુજબ ઓપન કરી તમારે ફોર્મ ભરી તમે ઓનલાઈન ફોર્મ ભરીને પણ સહાય મેળવી શકો છો. મિત્રો, તો જો ઉપયોગી વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.